હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજે આપણે બનાવીશું પ્રોટીન સલાડ। આ સલાડને આપણે ગેસ ચાલુ કર્યા વગર જ બનાવીશું। આ સલાડ ખાવાથી તમારો વજન ઉતરે છે અને શરીરમાં થાક પણ નથી રહેતો અને સવારમાં જો આ સલાડ તમે ખાશો તો આખો દિવસ તમને ભૂખ પણ નહીં લાગે। તો ચાલો આ સલાડને બનાવવાનું ચાલુ કરીએ। અહીંયા મેં 1 વાટકો ફણગાવેલા ચણા, 1 વાટકો ફણગાવેલા મગ, 1 ઝીણી સમારેલી ડુંગળી, 1 ઝીણું સમારેલું ટમેટું, થોડી ઝીણી સમારેલી કોથમરી, 1 ઝીણું સમારેલું લીલું મરચું, અડધી ચમચી મેં ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે। સૌથી પહેલાં આપણે એક ડીશમાં ફણગાવેલા ચણા અને ફણગાવેલા મગ નાખીશું। હવે તેમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું ટમેટું અને ઝીણું સમારેલું લીલું મરચું નાખીશું। ઝીણું સમારેલું લીલું મરચું, ડુંગળી અને ટમેટું નાખ્યા પછી સારી રીતે આ બધું મિક્સ કરી લેશું। સારી રીતે બધું મિક્સ થઈ જાય પછી એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલા નાખીશું અને હવે તેમાં આપણે છેલ્લે ઝીણી સમારેલી કોથમરી નાખીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું। જો તમને ખાટું ખાવું ગમતું હોય તો આમાં તમે અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો। બધું સારી રીતે મિક્સ કરી નાખીશું। તો આપણું તૈયાર છે પ્રોટીન સલાડ। તમે આને સવારમાં ભૂખ્યા પેટે ખાઈ શકો છો। જો તમે આને સવારમાં ભૂખ્યા પેટે ખાશો તો તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી અને આ પ્રોટીન સલાડથી તમારો વજન પણ ઉતરે છે અને આનાથી આપણને થાક પણ નથી લાગતો। આ સલાડ પ્રોટીનથી ભરપૂર છે। શરીરમાં જો પ્રોટીનની ખામી હશે તે પણ પૂરી થઈ જશે। જો તમને અમારી આ વિડીયો ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો જેનાથી નવી વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચે। મળીશું આવા જ નવા વિડીયોમાં। ત્યાં સુધી આવજો।